પછી દાડમ ફોલીને લઈ લીધું છે, આ લીલી કોથમરી છે, આ ચેવડો છે, આ શેકેલું જીરું છે, જીરું પાવડર. તો ચાલો આપણે હવે બનાવશું ફરાળી વાનગી દહીં ચેવડો. એને આપણે ઝેરી લઈશું, સારી રીતે બ્લેન્ડર મારી અને ગોળાને એક બે દહીંની એડ કરી અને સારી રીતે બ્લેન્ડર મારી લઈશું. અને દહીંને 2 થી 3 મિનિટ જ આવી રીતે આમ ઘેરવાનું રહેશે એટલે તમારું અસલ મજાનું ઓરું દહીં ચેવડામાં ચાલે તેવું થઈ જશે. તો જો સરસ મજાનું આપણે આમાં બ્લેન્ડર મારી લીધું છે. તો હવે આપણે એને એક વાટકીમાં કાઢી અને દહીં ચેવડાની વાનગી બનાવવા માટે તેને ઉપયોગ કરશું. આપણે હવે બનાવશું દહીં ચેવડો. તો સૌ પ્રથમ આપણે આમાં ચેવડો લઈ લેશું. પછી એમાં આપણે ઓલું ઘોરવું બનાવ્યું તો ઘોરવું એડ કરશું, દાડમના દાણા, કોથમરી, શેકેલું જીરું પાવડર. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી જો એને તો આપણી આ વાનગી દહીં ચેવડો ફરારી તૈયાર છે. તો જોતા રહો ટેસ્ટ ઓફ મનીષ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ટેસ્ટ ઓફ મનીષ છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ખટમીઠી ફરારી વાનગી દહીં ચેવડો.